તો આખો આ સમગ્ર જે ઘટના બની એટલે કે રાઇડ કાંડની અંદર રિપોર્ટમાં જે સૂચન કરાયું છે તેમ છતાં પણ બેદરકારી દાખવવામાં આવી છે. જી હા, અપડેટ મળી રહ્યા છે. રિપોર્ટમાં સૂચન છતાં બેદરકારી દાખવવામાં આવી છે. થોડા સમય પહેલા જ રાઇડનો રિપોર્ટ આવ્યો હતો જેની અંદર સ્ક્રૂ બોલ્ટ ઢીલા હોવાનું સામે આવ્યું, જોઈન્ટમાં ખામી હોવાનું સૂચન રિપોર્ટમાં કરવામાં આવ્યું હતું. રિપોર્ટમાં સૂચન છતાં બેદરકારી, જોઈન્ટમાં ખામીનું સૂચન હતું, બોલ્ટ યોગ્ય લગાવવા માટેનું સૂચન પણ કરવામાં આવ્યું હતું. સમયસર ઇન્સ્પેક્શન દરમિયાન 6 જુલાઈએ જ કરવામાં આવ્યો હતો રિપોર્ટ. 14 જુલાઈએ બની ઘટના, તે પૂર્વે 6 જુલાઈએ કરાયો હતો રિપોર્ટ. રિપોર્ટ છતાં પણ ચાલતી હતી રાઇડ. રિપોર્ટની અંદર ખામી હોવાનો સામે આવતા વિગતો, તેમ છતાં પણ રાઇડ ચાલુ રાખવામાં આવી હતી. અત્યાર સુધીમાં 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાઇડનું યોગ્ય ઇન્સ્પેક્શન થયું નહોતું. જે ખુલાસો થયો છે તેની અંદર વાત સામે આવી રહી છે કે ઇન્સ્પેક્શન યોગ્ય નહોતું થયું, ક્વોલિટી સાથે સમજૂતી થઈ હોઈ શકે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. રાઇડ અંગે યોગ્ય ચકાસણી નહીં. કાંકરિયા રાઇડ મામલે મોટો ખુલાસો થયો છે. 6 તારીખના રિપોર્ટમાં કરાયા હતા સૂચનો, જોઈન્ટમાં ખામી, બોલ્ટ યોગ્ય લગાવવા માટે સૂચન પણ કરાયું હતું. રિપોર્ટ છતાં પણ ચાલતી હતી રાઇડ. 6 જુલાઈએ રાઇડ અંગે સોંપાયો હતો રિપોર્ટ. સંચાલકે રિપોર્ટની ગંભીરતા દાખવી નહોતી અને તેના જ કારણોસર સર્જાઈ દુર્ઘટના. હરમેશ જોડાઈ ગયા છે અમારી સાથે, વધુ અપડેટ તેમની પાસેથી જ મેળવીશું. દુર્ઘટના બાદ હવે તપાસના આદેશ અપાયા છે, પરંતુ હવે જે ચોંકાવનારા એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે, જે વિગતો સામે આવી રહી છે હરમેશ, તે શું છે? આ રિપોર્ટ છેલ્લે ક્યારે કરવામાં આવ્યો હતો? તે રિપોર્ટમાં શું વાતો સામે આવી હતી? ખ્યાતિ, કાંકરિયામાં જે રાઇડ પડી હતી તે રાઇડ પડવા મામલે અત્યારે સૌથી પહેલા તો હું દ્રશ્યો આપણે બતાવવા માંગીશ કે જે મણિનગરનો પોલીસ સ્ટાફ છે તે પોલીસ સ્ટાફ અત્યારે અધિકારી સાથે અત્યારે અહીંયા તપાસ માટે પહોંચ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આ જે રિપોર્ટ છે, જે રિપોર્ટની વાત સામે આવી છે કે જેમાં ખુલાસો થયો છે કે અનેક પ્રકારની બેદરકારી હતી તે સામે આવી હતી અને તે ઠીક કરવા માટે પણ કહેવામાં આવ્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે તો 6 જુલાઈ 2019ના રોજ આ રિપોર્ટ આપવામાં આવ્યો હતો, જેમાં કુલ 10 જેટલી વસ્તુઓ છે તેની ચકાસણી કરવામાં આવી હતી. પરંતુ તેમાંથી 3 થી 4 વસ્તુ જે છે તે 4 વસ્તુ રિપેર થઈ ન હતી અને તે રિપેર કરવા માટે કહેવામાં આવ્યું હતું. પરંતુ તેમ છતાં પણ આ જે 4 વસ્તુ જે નટબોલ્ટ સહિતની જે સીટબેલ્ટ છે અને અન્ય જે વસ્તુઓ છે તે તમામ વસ્તુઓ રિપેર કરવા માટે થઈને રિપોર્ટ આપવામાં આવ્યો હતો. પરંતુ તેમ છતાં પણ આ રિપોર્ટના આધારે કોઈ પણ કાર્યવાહી જે સંચાલક છે કે જે માલિક છે રાઇડના તેમના દ્વારા કરવામાં આવી ન હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો ફરિયાદમાં પણ એવું ટાંકવામાં આવ્યું છે કે જે બેદરકાર વ્યક્તિ છે તે લોકોએ જે નિયમ પ્રમાણે રાઇડ જ્યારે દિવસમાં શરૂઆત કરવાની હોય, પેસેન્જર જે લોકો બેસે ત્યારે તે પહેલા આ જે રાઇડ છે તેને ચેક કરવાની હોય છે. પરંતુ આ જે બેદરકારી ભરી જે ઘટના બની છે તેમાં પહેલા રાઇડ જે છે તે ચેક કરવામાં આવી ન હતી અને તેના કારણે થઈ અને આખી આ ઘટના બની છે. પરંતુ જો મહત્વની વાત કરવામાં આવે તો રાઇડના ફિટનેસ સર્ટીમાં પણ આ ગંભીર બાબતો ટાંકવામાં આવી હતી અને ટેકનિકલ એક્સપર્ટ દ્વારા આ ખામીઓ દૂર કરવા માટે સૂચના આપી હતી. પરંતુ રાઇડના નટબોલ્ટ બદલવા માટે જે સૂચના આપી હતી અને સેફ્ટી લોકનું જે બગડેલા સેફ્ટી લોક હતા તે ખરાઈ કરવા માટે પણ સૂચના આપી હતી. આ તમામ બાબતોની 6 જુલાઈના રોજ સૂચના આપવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, કોઈ પણ રિપેરિંગ કરવામાં આવ્યું નહોતું અને તેના કારણે આ ઘટના બની છે. મણિનગર પોલીસે જે 6 લોકો સામે ગુનો દાખલ કર્યો છે તે 6 લોકોની બેદરકારી સામે આવી છે, જેમાં કેટલાક લોકો છે તે કેટલાક લોકોની ગઈકાલે મોડી રાત્રે જ અટકાયત કરવામાં આવી હતી. આગામી સમયમાં તે લોકોની કાયદેસરની ધરપકડ કરવામાં આવશે અને જે ઇજાગ્રસ્તો છે તે ઇજાગ્રસ્તોના પણ નિવેદન આગામી સમયમાં લેવામાં આવશે. હરમેશ, આભાર આપનો તમામ માહિતી બદલ. વધુ માહિતી માટે સતત આપના સંપર્કમાં રહીશું. તો આ મોતની રાઇડ કાંકરિયામાં દુર્ઘટના બાદ તપાસના આદેશ અને તૂટેલી રાઇડનો કાટમાળ પણ આપ જોઈ શકો છો. નટબોલ્ટ યોગ્ય લગાવવામાં નહોતા આવ્યા રિપોર્ટની અંદર વાત સામે આવેલી છે. અગાઉ પણ જ્યારે રિપોર્ટ બતાવવામાં આવ્યો તે સમયે જ કહી દીધું હતું કે પૂરતી ચકાસણી બાદ જ હવે આ રાઇડને ચાલુ કરવામાં આવે, પરંતુ અહીં સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. કાંકરિયા રાઇડ મામલે તપાસ તો ધમધમાટ શરૂ થયો છે, ત્યારે પોલીસ પણ ઘટનાસ્થળ પર છે અને તપાસ કરવામાં આવી રહી છે. કાંકરિયા રાઇડ મામલે તપાસ તો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જોઈન્ટમાં ખામી હોવાનું રિપોર્ટમાં
સૂચન કરાયું હતું, તેમ છતાં પણ રાઇડને ચાલુ રાખવામાં આવી. જો તે જ સમયે તેનું યોગ્ય સમારકામ કરવામાં આવ્યું હોત, યોગ્ય સાધનની ચકાસણી કરવામાં આવી હોત, તો આ પ્રકારની ગંભીર દુર્ઘટના ન સર્જાઈ હોત. દુર્ઘટનાની અંદર 29થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો આપ જોઈ શકો છો, કાટમાળને જોતા જ અંદાજો લગાવી શકાય કે કેટલો ગંભીર અકસ્માત થયો છે. 5 વખત તો રાઇડ બરાબર સ્વિંગ થઈ રહી હતી, પરંતુ અચાનક જ નટબોલ્ટ ઢીલા થતા અને તે રાઇડ નીચે પટકાય છે, જેની અંદર 30 લોકો સવાર હતા. આ 30 લોકો મજા કરવા આવ્યા હતા, સીટ બેલ્ટ બાંધી અને તેઓ બેઠા હતા. કાંકરિયાની રાઇડ તૂટવા મામલે ખુલાસો થયો છે. દર્દીઓના સગાઓને પડી રહી છે હાલાકી. ડોક્ટર બહારથી મંગાવી રહ્યા છે દવા. દર્દીના સગા સ્વખર્ચે દવા ખરીદવા માટે મજબૂર બન્યા છે. તમામ લોકોને સારવાર આપવામાં આવશે. એલજી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે. સરકાર દ્વારા તે નિર્ણય લેવામાં આવ્યો છે કે આ તમામે તમામ લોકોની સારવાર મફત કરવામાં આવશે, એટલે કે સરકાર તેનો ખર્ચ ઉઠાવશે. પરંતુ હાલમાં જે વિગતો સામે આવી છે તે ચોંકાવનારી હકીકત છે. જ્યારે ન્યૂઝ 18 ની ટીમ ત્યાં પહોંચી ત્યારે દર્દીના સગાઓએ બતાવ્યું તેમને એક લિસ્ટ, અને તે દવાઓ બહારથી લાવવી પડી રહી છે. ડોક્ટર બહારથી મંગાવી રહ્યા છે દવા. દર્દીના સગા સ્વખર્ચે દવા ખરીદવા માટે બન્યા છે મજબૂર. સારવાર તો તાત્કાલિક આપી દીધી છે, એમાં કોઈ કેમ કે ઇમરજન્સીમાં બધી તાત્કાલિક સારવાર થઈ ગઈ. એ તો લખી આપી હતી, એટલે એમાં તો કંઈ ડૉક્ટરનો કંઈ વાંક ના કહેવાય. લખી આપી એટલે હું લેવા ગયો, એટલે ત્યાં કે અવેલેબલ નથી, બહારથી લાવવી પડશે, એટલે બહારથી લેતા આવ્યા. બાય ચાન્સ કોઈ દર્દીને એવો પ્રશ્ન રહ્યો હોય કે એમને કોઈ દવા બહારથી લાવવામાં લાવી દીધી હોય ઇમરજન્સી દરમિયાન, તો હોસ્પિટલ ઓથોરિટીઝ તરફથી એ દર્દીને દવાનું જે પણ કદાચ બિલ બન્યું હશે એ રીએમ્બર્સમેન્ટ કરી આપવામાં આવશે. તો બીજી બાજુ અહીં આપે સાંભળ્યું કે જ્યારે હોસ્પિટલના સત્તાધીશ કહી રહ્યા છે કે જો કોઈ દર્દીને સગાઓને દર્દીના સગાને આ જ પ્રકારનું પ્રિસ્ક્રિપ્શન આપવામાં આવે ને તે દવા બહારથી લાવવામાં આવશે, તો તે દવાનું બિલનું પણ ભરપાઈ કરી આપવામાં આવશે. એટલે આમ દર્દીઓના જે સગા છે તે સ્વખર્ચે જ્યારે દવા લાવી રહ્યા છે તો આ બિલ તેઓ સબમિટ કરીને પૈસા પણ પરત મેળવી શકે છે. ગંભીર રીતે જે ઘાયલ થયા છે તેઓ જોઈ શકો છો આપ, તેમના બંને પગની અંદર ગંભીર ઈજા પહોંચી છે. તો આ જ મુદ્દે પ્રદીપસિંહ જાડેજાએ શું કહ્યું હતું, પરિવારોને કઈ રીતે મદદ આપવામાં આવશે, આવો સાંભળો. એલજી હોસ્પિટલના પૂરતા પ્રમાણમાં ડોક્ટરોની ટીમ લગાડીને સૌથી પહેલા આ બધા જ લોકોને સારવાર આપવા માટેની પ્રક્રિયા ચાલુ છે. 29 લોકોને સારવાર આપવાની છે, એની માનનીય મેયરશ્રી દ્વારા એનો તમામ ખર્ચો એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરવાની છે. તો હવે સાંભળ્યું કે કઈ રીતે પરિવારોને મદદ આપવામાં આવશે, એમસી ઉઠાવશે તમામે તમામ ખર્ચ. જી હા, આપે સાચું જ સાંભળ્યું છે, કારણ કે આ રાઇડની અંદર જે દુર્ઘટના સર્જાય છે તેમાં સૌથી વધારે જ્યાં ગંભીર બેદરકારી જો કોઈની હોય તો તે છે તંત્રની, અને તેના જ કારણોસર સરકાર હવે આ તમામ ખર્ચ ઉઠાવવા તૈયાર થઈ છે. ન્યૂઝ 18 ગુજરાતી એલજી હોસ્પિટલ પહોંચ્યો અને રાઇડમાં ઇજાગ્રસ્ત પામેલા જે તમામે તમામ લોકો હતા તે તેમની મુલાકાત પણ લેવામાં આવી. આ ઘટના બાદ તેઓનું શું કહેવું છે, શું હતી તેમની પ્રતિક્રિયા, આવો સાંભળીએ. જો ઉસકા સેફ્ટી બેલ્ટ થા સબ લોક થા, ઝૂલા ગિરને કે બાદ વો ખુલ નહીં રહા થા, જિતને આદમી કોશિશ કર રહે થે પર ખુલા નહીં, ઔર જો તમામ આદમી વહાં ખડે થે સબ વીડિયો બનાને કે ચક્કર મેં થે, અગર વહી વીડિયો બનાને વાલે આદમી અગર હર આદમી કે એક પીછે 4-5 આદમી લગતે, તો આદમી જો મોત સે લડ રહે થે વો કુછ કુછ સાંસ લે રહે થે વો બચ સકતે થે, લેકિન સબ વહાં વીડિયો બનાને કે ચક્કર મેં ખાલી પરેશાન થે બસ. રાઇડ વાલો કી તો બેદરકારી ક્યાં, મતલબ સડનલી હોય થે કુછ બોલ ભી નહીં, ઉસકે પહેલે હમ લોગ દો બાર રાઇડ ઓલરેડી ઉસમે કર ચુકે થે, તો એસી પ્રોબ્લેમ હુઈ નહીં, લેકિન બાદ મેં યે સડનલી હુઆ. હા, કલ વો હમારા થર્ડ ટાઈમ થા, તીન બાર બેઠે કી રાઇડ. હા, ઓર એસા હુઆ, એસા યે થર્ડ ટાઈમ મેં યે એસા હુઆ. આમાં હું પહેલી વાર બેસ્યો હતો,
હવે કદી નથી બેસવું, હવે નહીં બેસ, ક્યારે નહીં. અને મને સેફ્ટી ઇસ્યુ તો લાગતા જ હતા, કેમ કે આપણે મેન્ટેનન્સમાં એટલું આપણે વિચાર કરતા નથી. આનું તો ડેલી મેન્ટેનન્સ થવું જોઈએ, જે કહે છે કે અઠવાડિયે મહિને કરે છે, આનું મેન્ટેનન્સ ડેલી થવું જોઈએ. સંચાલકની ભૂલ લાગે છે? હા, ઓફ, એક દિવસમાં ગમે તે થઈ શકે. એક દિવસમાં ત્યાં કોઈક બોલ્ટ નટ બોલ્ટ ઢીલો થઈ શકે, તો બીજા દિવસે પણ આ દુર્ઘટના થઈ શકે છે. એટલે ડેલી સવારે એકવાર મેન્ટેનન્સ ચેક થઈ જવું જોઈએ, નિરીક્ષણ સંપૂર્ણ થઈ જાય પછી એ રાઈડને ઓકે આપવું જોઈએ. એલજી હોસ્પિટલના આસિસ્ટન્ટ આરએમઓનું કહેવું છે કે તમામ લોકોની તબિયત સુધારા પર છે. જેઓને સારવાર અર્થે ગઈકાલે રાત્રે ખસેડવામાં આવ્યા હતા તે તમામને ટ્રીટમેન્ટ તુરંત આપવામાં આવી છે અને તમામની તબિયત સુધારા પર છે. ક્રિટિકલમાં કુલ 29 દર્દીમાંથી થોડું વધારે ઈજા, એ 2-3 દર્દીને કહી શકાય કે જેમના ઘા વધારે પડતા ખુલ્લા હતા, પરંતુ બધા જ દર્દીઓની અત્યારે હાલત એકદમ સ્ટેબલ કન્ડિશનમાં છે. મોટા શહેરોમાં શું છે ફન પાર્કમાં સ્થિતિ? રાજકોટની અંદર ન્યૂઝ 18 ગુજરાતી રિયાલિટી ચેક કર્યું. ફન વર્લ્ડ એમ્યુઝમેન્ટ પાર્કમાં રિયાલિટી ચેક કરવા માટે જ્યારે ટીમ પહોંચી ત્યારે સવારે મેન્ટેનન્સ કરાતું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. 1991 થી ચાલી રહ્યું છે આ ફન વર્લ્ડ. કોર્પોરેશને લીઝ પર આપી છે જગ્યા અને અહીં રોજે રોજ થાય છે મેન્ટેનન્સ. વધુ વિગત માટે જોડાયા છે અમારી સાથે અંકિત. તેમની જ પાસેથી જાણીશું કે આખરે આ ફન વર્લ્ડની તમામ રાઇડ્સને લઈને જ્યારે ન્યૂઝ 18ની ટીમ એટલે કે આપ પહોંચ્યા ત્યારે આપે શું જોયું અને ત્યાંના અધિકારીઓનું શું કહેવું છે? ચોક્કસ ખ્યાતિ, હું આપને મારી પાછળના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. કે આપ જોઈ શકો છો કે સવારના 8 વાગ્યાથી મેન્ટેનન્સ છે તે શરૂ કરી દેવામાં આવે છે. હાલ અત્યારે પણ જે મેન્ટેનન્સ છે તે ચાલી રહ્યું છે, ત્યારે અહીંના મેનેજર પ્રદીપસિંહ ઝાલા આપણી સાથે છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, કયા પ્રકારની અહીં વ્યવસ્થા, કયા પ્રકારનું મનોરંજન લોકોને આપવામાં આવી રહ્યું છે, શું કહેશો? ફનવર્ડમાં સામાન્ય રીતે મિડલ ક્લાસ તેમજ સાધારણ ફેમિલી પણ મનોરંજન માણી શકે એ પ્રકારનું અમે અહીંયા રાઇડો પ્રોવાઈડ કરીએ છીએ. બહુ થ્રીલ રાઇડ તેમજ બહુ હાઇટવાળી રાઇડો અમે અહીંયા ઉપલબ્ધ નથી. અને જનરલી બાળકો ફેમિલી સાથે ખૂબ જ રાઇડની મજા માણતા હોય છે, એની સાથે અમારી પણ જવાબદારી બની જાય છે કે નિયમિત રીતે રાઇડોનું ચેકઅપ થાય, એના પાર્ટ્સ તેમજ મેન્ટેનન્સ પ્રોપર રીતે થાય. અને સવારે રોજ 8-12 સુધી અમારું મેન્ટેનન્સનો શેડ્યુલ હોય છે, એ રોજે રોજ એના પાર્ટ્સ ચેક કરવા માટેનું પણ એનો એક કાર્યક્રમ આપવામાં આવેલો હોય છે. એ પ્રમાણે લોકોને ખૂબ સારી ગુણવત્તાથી અમે રાઇડ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. શું કહેશો, છેલ્લા કેટલા વર્ષોથી આ કહી શકાય કે ફનવલનું જે એમ્યુઝમેન્ટ પાર્ક છે તે કાર્યરત છે, અત્યાર સુધીમાં કોઈ એવી અઘટિત ઘટનાઓ બની છે કે કેમ, શું કહેશો આપ આના વિશે? ફનવર્ડ છેલ્લા 29 વર્ષથી ચાલે છે. ગુજરાતનો સર્વપ્રથમ એમ્યુઝમેન્ટ પાર્કનું અમે ગૌરવ લઈએ છીએ. આટલા વર્ષમાં ફનવર્લ્ડમાં કોઈપણ જાતના અકસ્માતો હજી સુધી બન્યા નથી. એ માટે અમારા મેન્ટેનન્સ, અમારી ચીવટ તેમજ અમારા પ્રોપર માર્ગદર્શન અમારા મેન્ટેનન્સ ટીમનું, એ ઉપરાંત કુદરતની પણ અસીમ કૃપા કહેવાય, જેથી કરીને અમારે ત્યાં કોઈપણ જાતની અમારાથી પણ ખામી નથી રહી અને કોઈ અકસ્માત નથી થયો. ખાસ કરીને લોકોને આપ શું અપીલ કરવા માંગશો કે જે રીતે ગઈકાલે કાંકરિયામાં જે ઘટના બની, ખાસ કરીને લોકોને જે ખાસ કરીને હાઈ જે કહી શકાય કે થ્રીલ મળતી હોય છે તેવી રાઈડમાં બેસતા હોય છે, તે લોકોને આપ શું અપીલ કરવા માંગો છો? ખાસ કરીને જ્યારે નાના બાળકો રાઇડ્સ પર બેઠા હોય ત્યારે પેરેન્ટ્સ એ લોકોને હાથ ઊંચા કરીને હાઈ કરવા માટે, વિડીયો શૂટિંગ કરવા માટે બહુ પ્રોત્સાહિત કરતા હોય છે. એવા સમયમાં આપણે બાળકોને એવી અપીલ કરવી જોઈએ કે તમે તમારી રાઇડના હેન્ડલ પકડી રાખો, ચાલુ રાઇડે ઊભા ન થાઓ, ચાલુ રાઇડે ઉતરો નહીં, એવી ખાસ અપીલ કરવી જોઈએ, જેથી કરીને મોટાભાગના અકસ્માતો આપણે રોકી શકીએ. ચોક્કસ ખ્યાતિ, તો આ હતા કહી શકાય કે ફનવલ એમ્યુઝમેન્ટ પાર્કના મેનેજર પ્રદીપસિંહ ઝાલા અને ન્યૂઝ 18 ગુજરાતી સાથેની વાતચીતમાં. ચોક્કસ તેમને તંત્રને પણ તકેદારી રાખવાની અપીલ કરી છે, તો સાથોસાથ જે બાળકોના જે માતા પિતાઓ છે તેમને પણ સાવચેતી રાખવાની એક અપીલ કરી છે. જી, આભાર આપનું તમામ માહિતી બદલ. વધુ માહિતી માટે સતત આપના સંપર્કમાં રહીશું. તો રાજકોટની અંદર આપે જોયું કે અહીંયા ચાલી રહ્યું છે 1991 થી ફનવલ અને આ ફનવલની અંદર કરવામાં આવે છે રોજે રોજ મેન્ટેનન્સ. તો બીજી બાજુ વાત કાંકરિયાની થઈ, કાંકરિયાની અંદર પણ લાખોના રોજના રોજ પ્રવાસીઓ અહીં આવતા હોય છે, હજારોની સંખ્યામાં મુસાફરો આવે છે, પ્રવાસીઓ આવે છે અને કાંકરિયાની રાઇડ્સની મજા લે છે, ત્યારે અહીં પણ આ જ પ્રકારનું મેન્ટેનન્સ થવું ખૂબ જરૂરી છે.
જળાશય થયેલી રાઇડમાં કુલ 2 લોકોના મૃત્યુ નિપજ્યા છે અને 29 લોકો હાલ સારવાર હેઠળ છે. પોલીસ જે છે તે વહેલી સવારથી તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. જે 2 લોકોના મૃત્યુ નિપજ્યા છે તેની સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને જે 6 લોકો છે તે 6 લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર જે હતા મહેન્દ્રભાઈ પટેલ તેમના ભાઈ સહિતના કુલ જે 6 લોકો છે તે લોકોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહેન્દ્ર પટેલ જે છે તેમના પુત્રનું પણ ફરિયાદમાં નામ છે અને આ તમામ લોકો જે છે તમામ લોકો બે જવાબદાર હોવાનું હાલ સામે આવ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે ફરિયાદમાં એક એવો પણ મુદ્દો ટાંકવામાં આવ્યો છે કે જે નિયમ છે તે નિયમ પ્રમાણે આ રાઇડ ચાલતી નથી. એટલે કે એવું ચોક્કસથી કહી શકાય કે જ્યારે કોઈ પણ લોકો જ્યારે રાઇડમાં બેસવા આવે ત્યારે સૌથી પહેલાં તો તે રાઇડ છે તેને ચકાસવાની હોય છે અને ત્યારબાદ રાઇડમાં લોકોને બેસાડવાના હોય છે. પરંતુ તે બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું ન હતું અને 6 જુલાઈના રોજ આનું ઇન્સ્પેક્શન પણ થયું હતું જેમાં નટબોલ્ટ જે ખરાબ થઈ ગયા છે તેને રિપેર કરવા માટે થઈ કહેવામાં આવ્યું હતું અને જે સેફ્ટી લોક છે તે સેફ્ટી લોક પણ બગડી ગયા હતા અને તેને પણ રિપેર કરવાનું કહેવામાં આવ્યું હતું. આ સહિતના ચાર બાબતો છે તે ચાર બાબતો ઉપર કામગીરી કરવા માટે થઈને સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં પણ જે જવાબદાર વ્યક્તિ અને રાઇડના જે સંચાલક માલિક આ તમામ લોકો જે છે તમામ લોકોએ આ પ્રકારની બેદરકારી દાખવી હતી અને જે સૂચના આપવામાં આવી હતી તે સૂચનાનો પણ ભંગ કર્યો હતો. સમગ્ર બાબતને લઈને અનેક લોકોની અટકાયત કરવામાં આવી છે. આગામી સમયમાં તે લોકોની ધરપકડ કરવામાં આવશે અને જે બે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરામેન સંદીપ પટેલ સાથે.